મને બીજા લોકો સાથે કોઈ લેવા દેવા નથી. હા, મને બીજા લોકો સાથે કોઈ લેવા દેવા નથી. બસ તારો પ્રેમ, સમય અને તું જોઈએ છે. જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત વધારે કરજો સાહેબ. હા, જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત વધારે કરજો. કારણ કે જ્યાં માણસની માણસાઈ કામ આવે ને ત્યાં રૂપિયા કામ નથી આવતા. સાહેબ, આ દુનિયામાં જે ખોટું કરે એનું ટકતું નથી અને જે સાચું કરે એનું અટકતું નથી. સાહેબ, એ પોતાના મનની મરજીના માલિક છે. એટલે જ એમને ઈચ્છા પડે ત્યારે વાત કરે અને ઈચ્છા થાય ત્યારે મેસેજ કરે છે. સાહેબ, આ દુનિયામાં માણસ કરતાં ભગવાન પર વધારે વિશ્વાસ રાખજો. કારણ કે મુશ્કેલીના સમયે ભગવાન સંભાળી લેશે અને માણસ સંભળાવી દેશે. જિંદગીમાં ભલે ગમે તેવી મજબૂરી હોય, હા, જિંદગીમાં ભલે ગમે તેવી મજબૂરી હોય, પણ હા, એકવાર હાથ પકડ્યા પછી ના છોડે ને એનું નામ જ સાચો પ્રેમ. સાહેબ, હવે તો આ રાતનું અંધારું પણ પૂછે છે કે ક્યાં ગયા એ લોકો કે જે તારી સાથે અડધી રાત સુધી વાતો કરતા હતા. સાહેબ, આ દુનિયા પણ ગજબની છે. કારણ કે જો દર્દ આંખોથી નીકળે ને તો એને કાયર કહે છે અને જો દર્દ શબ્દોથી નીકળે ને તો એને ઘાયલ કહે છે. એ ગાંડી, આ હૈયાની વાતને હું હવે હૈયામાં નહીં રાખું અને જો મળશે ને તારો સાથ તો હું કઈથી નહીં છુપાવું. સ્વાર્થ અને વિશ્વાસ હોય છે દરેક સંબંધના પાયામાં સાહેબ. બાકી પડછાયો પણ સાથ છોડી દે છે એના છાયામાં ને છાયામાં. ના પૂછો મને આ દુનિયાનો રંગ સાહેબ, મારો પ્રેમ કંઈક અલગ જ રંગમાં છે. અરે આખી મતલબી દુનિયાને પ્રેમ આપીને આજે હું મારા પ્રેમની શોધમાં ફરું છું. આ દરિયા જેવડી જિંદગી સાહેબ અને ખોબા જેવડો પ્રેમ. અરે હસતી ખેલતી જિંદગીની પથારી ફેવરે એનું નામ જ વેમ. સપનું એનું અને આ અંધારી કાળી રાતો. અરે સાંભળ ગાંડી, મારું આ દિલ કરે છે બસ તારી જ વાતો. પોતાના આંસુ પોતે જ લૂછતા શીખો સાહેબ. બાકી પારકાના રૂમાલમાં છે ને મતલબ નામનો વાયરસ રહેલો હોઈ શકે છે. સાહેબ, આ દુનિયામાં છે ને ક્યારે કોઈને હદથી વધારે પ્રેમ ના કરતા. કારણ કે તમે એમને ભૂલી નહીં શકો અને એ તમને સમય પર યાદ નહીં કરે. સાહેબ, આ દુનિયામાં કોઈને ખોવાનો ડર અને પામવાની આશા માણસને દુખીને દુખી જ રાખે છે લાઈફ ટાઈમ માટે. આ દુનિયામાં હવે કોઈની તલાશ નથી મારે. હા, આ દુનિયામાં હવે કોઈની તલાશ નથી મારે. કેમ કે લોકો ખોવાઈ નથી ગયા પણ સાલું બદલાઈ ગયા છે. અરે અમારી સાથે બેવફાઈ કોણ કરે સાહેબ? હા, અમારી સાથે બેવફાઈ કોણ કરે? કારણ કે અમે તો પ્રેમ જ એક બેવફા સાથે કર્યો હતો. એક સ્મશાનમાં સુંદર વાક્ય લખેલું હતું, કોઈને શું દોષ આપવો. જિંદગીમાં હેરાન કરવા વાળા પણ પોતાના હતા અને સળગાવવા વાળા પણ પોતાના જ હતા. કસમ ખાઈને કહું છું જાન, હા કસમ ખાઈને કહું છું, તને પામવામાં ને પામવામાં હું ઘણું બધું ખોઈને બેઠો છું. લવ કરી લો, લવના પ્રોમિસ કરી લો, પછી મતલબ પૂરો કરી લો, પછી મજબૂરીના નામે એકબીજાને છોડી દો. શું આને જ લોકો લવ કહે છે? મને કોઈની રાહ જોઈ નથી ગમતી. હા, મને કોઈની રાહ જોઈ નથી ગમતી. પણ જો વાત તારી આવે ને તો 7 જન્મ સુધી પણ રાહ જોવા તૈયાર છું.
હું ક્યાં જઈશ તને છોડીને પાગલ, હા હું ક્યાં જઈશ તને છોડીને પાગલ, તારા વગર એક મિનિટ નથી જતી, તો આ જિંદગી કેવી રીતે જશે? સમયનો રંગ ક્યારે બદલાય એ કોઈ નથી જાણતું સાહેબ, બાકી પોતાના હોય એ ક્યારેય લાઈફમાં સાથ ના છોડે. હો યાદ તારી જિંદગીથી જાતી નથી. માણસને બોલવું હોય છતાં ના બોલી શકે એવું બે બાર બને છે. કાં તો એનું હૈયું ગભરાઈ ગયું હોય, કાં તો એનું હૈયું આપણાથી ભરાઈ ગયું હોય. યાદ તારી જિંદગીથી જાતી નથી. ભક્તિ અને ભરોસો એટલો કરો કે મુસીબત પણ તમારા પર આવે ને તો ચિંતા ખુદ ઉપરવાળો કરે. સાહેબ દુનિયા મતલબી છે, લોકોને ઓળખી લેજો, બાકી તમને ગોળ ગોળ ફેરવીને સમયની સાથે તમને પણ છોડી દેશે. સાહેબ આ દુનિયામાં બે લોકો ક્યારે જુદા પડે છે ખબર છે તમને? શું મજબૂરી હોય એના માટે? ના, પણ કોઈ ત્રીજો વ્યક્તિ એમની લાઈફમાં આવે ને ત્યારે જ બે વ્યક્તિ જુદા પડે છે.